શું આપને લાંબા સમયથી ખાંસી છે? તો આ વિડીયો જરૂર જુઓ. જો આપને 2 અઠવાડિયાથી વધારે ખાંસી રહેતી હોય, તીવ્ર તાવ રહેતો હોય, વજન ઘટતું હોય, ભૂખ ન લાગતી હોય અને જો ગળફામાં લોહી આવતું હોય તો આ લક્ષણો સામાન્ય નથી. આ માટે ટીબીના હોઈ શકે છે અને ટીબીનું નિદાન હવે ઝડપથી થઈ શકે છે. નિદાન અને સારવાર પણ શક્ય છે. તો આપને જો ખાંસી હોય લાંબા સમયથી તો આપ અમારું ફર્સ્ટ એડ સેન્ટરમાં ચેસ્ટ ફિઝિશિયનનો સંપર્ક કરી શકો છો.